નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ કિલી ગુજરાતીમાં। તો આજે હું તમારી સાથે વઘારેલી ખીચડીની રેસીપી શેર કરીશ। જો તમને આ વિડીયો ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચાલો શરૂ કરીએ રેસીપી। તો અહીંયા ખીચડી બનાવવા માટે મેં કુકરમાં 3 થી 4 ચમચી જેટલું તેલ લીધું છે। તેલ ગરમ થઈ જાય પછી તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને તેમાં નાખીશું લીમડાના પાન। સાથે સાથે લસણના થોડાક ટુકડા નાખી દઈશું અને એક સમારેલી ડુંગળી નાખી દઈશું। અડધી વાટકી જેટલા વટાણા નાખી દઈશું। નાના ટુકડામાં કાપેલી પરવળ નાખી દઈશું। બટાકાના નાના ટુકડા કરીને નાખી દઈશું। થોડીક તુવેરની દાળ નાખી દઈશું। થોડીક મગની ફોતરાવાળી દાળ નાખી દઈશું અને ખીચડિયા ચોખા નાખી દઈશું। સાથે સાથે તેમાં મસાલો પણ નાખી દઈશું। તો આપણે નાખશું અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરાનું પાવડર। આ ખીચડી ખૂબ જ પૌષ્ટિક છે। તમને જે ગમતા હોય તે શાકભાજી પણ તેમાં નાખી શકો છો। સાથે સાથે તમને ગમતા મસાલા પણ આમાં નાખી શકો છો। તો અહીંયા આપણી જે ખીચડી છે તેમાં હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું। બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દઈશું અને 1 થી 2 મિનિટ આ રીતે તેને તેલમાં હલાવતા રહીશું, જેથી બધી જ વસ્તુઓ છે તે સરસ રીતે તેલ સાથે અને બીજા બધા મસાલા સાથે પણ મિક્સ થઈ જાય। આ ખીચડી ખાવામાં ખૂબ જ પૌષ્ટિક હોય છે। તે પ્રોટીનથી ભરપૂર હોય છે કારણ કે આપણે તેમાં મગની દાળ અને તુવેરની દાળ નાખી છે। દાળ પ્રોટીનનો એક સરસનો સ્ત્રોત છે। શાકભાજીની સાથે આ રીતે દાળ નાખવાથી જે ખીચડી છે તે ખૂબ જ પૌષ્ટિક બને છે। 2 ગ્લાસ પાણી નાખી દીધા પછી આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું। કુકરના ઢાંકણને બંધ કરી દઈશું। કુકરની 2 સીટી થવા દઈશું। તો અહીંયા કુકરની 2 સીટી થઈ જાય પછી આપણે તેને જ્યાં સુધી તેમાં પોતાની મેળે જ હવા ન નીકળે ત્યાં સુધી તેને એમ જ રાખીશું। પછી કુકરને ખોલીશું। તો અહીંયા આપણી વઘારેલી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે। મિત્રો, ખાવામાં ખૂબ જ હેલ્ધી, સ્વાદિષ્ટ આ વઘારેલી ખીચડી જો તમને પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। નોટિફિકેશન બેલને પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે। થેન્ક યુ ફોર વોચિંગ। મળીએ નવી રેસીપી સાથે। ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ।